કલ્પેશ, શ્રી કૃષ્ણ એગ્રીકેર ગોંડલ, એગ્રીઓન ડ્રોન કંપનીના એફટીસી સેન્ટર મેં કામ રાખેલું છે. અત્યારે અહીંયા ડેમો કરેલું છે મારી રીંગણીમાં અને બહુ મસ્ત સ્પ્રે થયો છે. એ સાથે હું વિડીયો મૂકીશ. અને એકદમ સ્પ્રે ઓછો સમય, ઓછું પાણી, ઓછી દવા, રિઝલ્ટ પણ મસ્ત મળશે કોઈ પણ પાકમાં. એમાં બહુ મસ્ત અત્યારે તો કોઈ પણ પાકમાં જે જીવાત માટે બહુ મસ્ત રિઝલ્ટ મળશે. અને ઓછામાં ઓછા સમયમાં જે રિઝલ્ટ મળશે ને કે ઓછી દવા અને ઓછું પાણી.